મહાત્મા ગાંધી ગ્લોબલ ઇન્ડિયન એકલવ્ય સ્કૂલ તિલકવાડા તરફથી આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે જોઈશું ધોરણ 12 વિષય છે વિડિયો ચેપ્ટર નંબર 2 સંચાલનના સિદ્ધાંતો। એમાં ટોપિક છે ફ્રેડરિક ટેલરનો વૈજ્ઞાનિક સંચાલનનો સિદ્ધાંત। ફ્રેડરિક વિન્સલો ટેલર એ અમેરિકન મિકેનિકલ ઇજનેર હતા। તેમણે વૈજ્ઞાનિક સંચાલનનો સિદ્ધાંત સૌપ્રથમવાર રજૂ કર્યો, માટે તેમને વૈજ્ઞાનિક સંચાલનના પિતા તરીકે ઓળખવામાં આવે છે। તેમને વ્યાખ્યા આપી છે કે તમે માણસો પાસે શું કરાવવા માંગો છો તે જાણો। મિત્રો, તમે તમારા કર્મચારીઓ પાસે શું કરાવવા માંગો છો તે તમારે જાણવું અને તેઓ ઓછામાં ઓછા ખર્ચે કામ કરે તે જોવું, એટલે કે ઓછા ખર્ચે સારું કામ થવું જોઈએ તે જોવું, એટલે જ વૈજ્ઞાનિક સંચાલન। વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો છે વૈજ્ઞાનિક પદ્ધતિ। વૈજ્ઞાનિક પદ્ધતિ તો કે કામ કરવા માટે રૂઢિગત પદ્ધતિનો ત્યાગ કરી અને વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવી જોઈએ। આયોજન અને અમલીકરણ। રૂઢિગત પદ્ધતિની જેમ કામદારો જ આયોજન અને અમલીકરણ કરે એવું નહીં, નિષ્ણાંતો પાસે આયોજન કરાવો। ત્યારબાદ છે કાર્ય વિશ્લેષણ। કાર્ય વિશ્લેષણ કે ઓછો ખર્ચ અને ઝડપી કામ થાય તે રીતના કાર્ય વિશ્લેષણ કરાવવું। ત્યારબાદ છે પ્રમાણીકરણ। પ્રમાણીકરણ તો કે સરળીકરણ એ વૈજ્ઞાનિક પ્રક્રિયા છે। નંબર 5 વૈજ્ઞાનિક પસંદગી। વૈજ્ઞાનિક પસંદગી તો કે કામદારોની પસંદગી તો કે યોગ્ય રીતે વૈજ્ઞાનિક ધોરણે વૈજ્ઞાનિક ઢબથી થવી જોઈએ। નંબર 6 નાણાકીય ઉત્તેજન। કુશળ કામદારોને નાણાકીય અને અન્ય પ્રકારના ઉત્તેજન આપવા જોઈએ। નંબર 7 કરકસર તો કે વૈજ્ઞાનિક સંચાલનમાં અમલ દરમિયાન માત્ર વૈજ્ઞાનિક અને ટેક્નિકલનો જ આધાર લઈ અને ઓછી પડતરે કામ થવું જોઈએ। નંબર 8 છે માનસિક ક્રાંતિ, તો કે માલિકો અને મજૂરો વચ્ચે ધ્યેય સિદ્ધિ માટે માનસિક ક્રાંતિ હોવી જોઈએ। થેન્ક યુ।